ગાડી ઉભી રહી ને એમાં કપાસરા એક ફટાકડો પડ્યો ને તિખારો પડ્યો એમાં બધા ફટાકડા હરગી ગયા ગાડી હરગી ગઈ નોકતી બૂચી તારા કરતા ઊંચી કેમ કરે નોકતી બૂચી તારા કરતા ઊંચી આ આવે ને એમાં મારો વારો ચડી હમ હે બાકી સબ પાણી કમ હે જાય પેલા નો બોલાવે બધાને સોરી સોરી તો સોરી જય શ્રી કૃષ્ણ જય માતાજી અંજુ જય શ્રી કૃષ્ણ જય માતાજી જય શ્રી કૃષ્ણ હાલો એવરીવન જય શ્રી કૃષ્ણ જય માતાજી જય સ્વામિનારાયણ કેમ છો બધા મજામાં તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં હસતું રહેવાનું ખુશ રહેવાનું આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ તો આવી જાવ બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા હમણાં કેટલા દિવસથી નહોતા આવ્યા ને તો આજે આવી જાવ આપણું જે રૂટીન હતું ને રૂટીનથી શરૂઆત કરી દઈએ બરાબર ને હા એટલે મજા આવી જાય હમણાં તો દિવાળીના તહેવારમાં પડ્યા હતા એટલે કઈ રૂટીનનો મેળ નહોતો ક્યાં રૂટીન હતું ક્યાં વિડીયો હતા શું હતું એ કા જે યાદ આવે ને જે મન થાય તે બ્લોગ ચાલુ થતો હતો કઈ ટાઈમ ફિક્સ નહોતો જે આપણું રૂટીન હતું ને એમાં આજે આવતા એક બે દી લાગશે તો કઈ નહીં હાલો તો ચા બની ગઈ છે મસ્ત મસાલાવાળી તો આવી જાવ તમે બધા ચા પાણી નાસ્તો કરવા ધારા હજી હુતી છે અને માનવ પહોંચી ગયો છે અમદાવાદ અને ધારાની માનવની થોડીક મસ્તી છે ને હમણાં તમારી શેર કરી કે રાતે બેનભાઈ બેન 12 વાગ્યા હતા ને હા 12 વાગ્યા 11:30 પોણા 12 વાગે એવા મસ્તી એ ચડ્યા હતા 3-4 દી રોકાય ત્યાં લગી કઈ બેનભાઈ બેનને ટાઈમ ન મળે જેદી માનવને જવાનું હોય ને તેથી ધારાને માનવને ટાઈમ મળે પછી છે ને બે નોખા ન પડે અને એવું પછી મોઢું થઈ જાય ધારાબેનનું એને ખબર પડી જાય કે માનવભાઈ જાય એટલે એવું બધું છે હાલો એ તમે થોડીક મસ્તી મજાક જોઈ લો કે અમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનું કમેન્ટ કરીને જાજો અને માનવ જેવા કોણ કોણ આવા અખતરા કરે ને એ મને કહેજો પહેલાં તમે જોઈ લ્યો વિડીયો કાલનો કે માનવે કાલ શું કર્યું મેચ જીતી ગયા પછી મને કમેન્ટમાં કહેજો કે તમે આવી રીતના વિચારો ક્યારે કે આમે ફટાકડા ફોડાય એમ તો હાલો મળ્યા થોડીક વાર રહીને ઓપી હે હાલશે ભાઈ ટોપી હે એટલે તાર જાવું એમ હા અત્યારે કેટલા વાગ્યા ખબર છે અત્યારે કેટલા વાગ્યા ખબર છે પેલા તને 12:30 તો બી હું જાય જી કે ત્યાં પોલીસ વાળા ઉભા છે પકડી લે બોલે ને કઈ નવરી હું હા તો તું અત્યારે કઈ કામ કરે હે પોલીસ વાળા નવરા ઉભા રહ્યા એક ઠીંગુ માર દે કેશોદ નો હજી એક મસ્ત કિસ્સો દિવાળી દી કેશોદ ની પોલીસ ની ગાડી સળગી ગઈ એ અહીંયા જ સાગર ની દુકાન સામે પોલીસ ના હેડ પોલીસ ક્વાર્ટર ની સામે જ ને એમાં કોઈક લેડીઝ જ હતું વિડીયો બનાવતું હતું નજીક જઈ જઈ એવી પબ્લિક હે જી લોકો ફટાકડા બંધ કરાવવા નીકળ્યા હતા એને ફટાકડા ભર્યા હતા બધાયના રોડ પર ફોડતા હતા ને એમાં જ આગ લાગી સામે ગાડી ઉભી રહી ને એમાં કપાસરા એક ફટાકડો પડ્યો ને તિખારો પડ્યો એમાં બધા ફટાકડા હરગી ગયા ગાડી હરગી ગઈ તો એ નુકસાની કેને આવે આપણી ઉપર જ આવે હું તો કહું છું કે કેશોદ ની ખુશ થાય તો એ નુકસાની તો આપણી ઉપર જ છે ને હું તો જાઉં હો તારે સીધ જવું અરે ક્યાંય કેશોદ મૂકીને ક્યાંય નથી જવું બાકી તને કોણ પૂછે હું તો મારા પાર્સલ ને પૂછું એને ક્યાંય નથી જવાનું હું એમ કહું કે મને માનું બહેનું જાઉં અમદાવાદ એટલે તો અમદાવાદ ચેડાવું ત્યાંથી તને કોણ તેડવા આવશે 450 કિલોમીટર દૂર છે પણ ત્યાંથી તને કોણ મૂકવા આવશે ત્યાં નહીં ખાલી બસ મૂકી જાઉં થોડું તો ઈ કે હવે જવા દે ઈ કે ત્યાં સુધી નથી જવું બસ સ્ટેન્ડ મૂકી જાય હું આવીને આવે એ હાલી નહોતી રે લઈ જાઓ હાલી નહોતી ને નહીં હું બેગી આવી હા બસ ટપુ નથી તો હમણાં હું કહેતી હતી ઓલી વીજળીનું હા તું કોણ છે નોકતી બૂચી તારા કરતા ઊંચી કેમ કરે નોકતી ઊંચી તારા કરતા ઊંચી એવું તો બહુ યાદ રહી નોકતી બૂચી તારા કરતા ઊંચી ભણવામાં ધ્યાન દ્યો ને કોઈના વિડીયોમાં ધ્યાન દ્યો ખબર પડ્યું તારે હાલો હાલો. હવાર પડ્યું હાલો તો હવે ઠેલા ઉપાડો ટાઈમ થઈ ગયો હાલો ઉભા મૂકી જાઓ
તને નથી જવું કેન્સલ કરાવી લે. ક્યાં ધરે પૂછી પૂછી તારે કેટલે ઊંચી મને તો ટોપી આવશે હું તો જઈશ અને પછી કેસર ચડી ગઈ કેસર કેસર ચડી ગઈ ને અમદાવાદ મૂકવા જઈએ ને. મસ્તી ઊંચી કઈ ક્યાંય ન આવે. અમે કઈ એના અમલા જ્યાં મૂકવા જઈએ આપણે ત્યાં જઈએ કાયમાં બસ રમકડામાં હચવાયા તે રમકડામાં જ હચવા હોય ને दोस्तों के साथ કોણ હે તારા દોસ્ત भव्य नहीं ભવ્ય અને ગોરધન એના દોસ્ત ने खेने निशान में फ्रेंड છે ઓહો એને તો ફ્રેન્ડ હે નિશાળમાં હવે તો નિશાળ જ બદલી ગઈ નિશાળ વેકેશન બદલી ખુલે ગઈ. એટલે ફ્રેન્ડ ગઈ ને ધારા આમ ને ફ્રેન્ડ આમ वेनिसा तो दोस्त જ રહે મારી વેનિસા વેનિસ થઈ ગઈ હવે वेनिसा वदूत એ બધા ડિલીટ થઈ ગયા ડિલીટ વેનિસા વાઇફ થઈ ગઈ પૂરું ખતમ ટાટા બાય બાય ગુડ બાય દયા મેં એને કહી દીધું કે ગુડ બાય દયા બાય બાય ખતમ, પતી ગયું. જે એડમિશન નું શું થયું થઈ ગયું સરસ ગુડ શાબાશ હવે ખુલે એટલે સીધું ડ્રેસ તો યુનિફોર્મ લઈને સવારની પાડી ન્યા છે 8:30 થી 12:30 નાસ્તો ને બધું ન્યા છે થોડુંક જવા આવવાનું છેટું થાય હાલો ટાઈમ થયો છે 12:30 વાગ્યાનો ને અત્યારે માનવ જાય છે 1:45 વાગ્યાની બસ છે ને 15 મિનિટ વહેલા જાય પોણા 1 વાગ્યાની નથી 1:50 ની છે ઈ 1:45 જ કહેવાય ભાઈ 1:50 કે હાલો તો હવે હાલો રાખીએ જય શ્રી કૃષ્ણ મળીએ હવે પાછા. મળીએ ટૂંક પાછા સમયમાં ઉતાસણીએ ટૂંક સમયમાં નક્કી ના કહેવાય ભાઈ નું ઉતાસણી ભાઈ ભાઈ નહીં ભાઈ ગમે ત્યાં આવે હા ભાઈ મન પડે તો આવે ને તો ભાઈ તો જાય ભાઈ આવે ને એમાં મારો વારો ચડી હમ હમ હે બાકી સબ પાણી કમ હે જાય હમ એની જો અત્યારે ઠંડી કેવી લાગે હું બ્લેન્કેટ ઉઠીને બેઠી નહીં જો ઈ આવે તો વારો મારો ચડી જાય એટલે હમણાં તો શાંતિ જ રાખજે ભાઈ ઉતાહણી આવજો ઉતાહણી કરવા ખીહર કરવાનો આવે તો અમદાવાદમાં ખીહર કરજો હા તો ન્યા ખીહર ન્યા કરજો ઉતાહણી ન્યા કરજો હાલ તાર પપ્પા રાહ જોવે હાલો જય શ્રી કૃષ્ણ જય માતાજી જય માતા ઓલી જો હાલતી થઈ છે બેન હાલ ટાઈટ ની હાલ બેન બહુ ઠંડી છે જય શ્રી કૃષ્ણ હાલો હાલો આખું ગામ હોઈ ગયું આપણે દેખાડો કરીએ હાલો જલ્દી એ હાલો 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 ભાઈ કાનમાં રૂમાલ કે બાંધ કંઈક ટાઢો પવન છે કઈ બાંધું પહેર્યું નથી ઠંડી તો જો અને જો આ શેરી આખી માનવે ગલાલવારી કરી બસ એક નંબર હાલો જય શ્રી કૃષ્ણ જય માતાજી પાછો દાંત કાઢે જય માતાજી હરકો હાચી નો જય ભોલેનાથ હા ટાટા રૂમાલ બાંધજેલા હાલ હાલ બે ડેલી બંધ કરી દે મારી દીકરા ધીમેકથી ડેલી બંધ કરી દે તો મારે ધારાને ડેલી બંધ કરતા આવડે હો હાલ હાલો તો હવે સવારે મળશું કહેતો તારે જય શ્રી કૃષ્ણ કરી દે બધાને એકવાર તો કહી દે તારે દોસ્ત નહીં રાખ્યો બધા કીટી કરશે કે તારા તો જો વાયડી થઈ ગઈ એમ કે કહી દે એકવાર જય શ્રી કૃષ્ણ હવે સવારે મળશું આમ જો એકવાર કહી દે જય શ્રી કૃષ્ણ સચ્ચી કાસના સવારે મળશું અમારે મળશું હા આવી ગઈ હતી એનો ફોન ચાલુ જ છે જો ટાઈમ કેટલો થયો ત્યારે 1 વાગ્યાનો 1:10 તો હાલો જય શ્રી કૃષ્ણ પહોંચીને ફોન કરજો પાછો હા 10 વાગ્યા પહોંચાશે. સારું હાલો તો સવારે મળ્યા કા ફ્રેન્ડ ટાઈમ થયો છે 12:30 વાગ્યાનો ને તારા બસ હમણાં 5 મિનિટ પહેલાં ઉઠી તો તારાને ઉઠીને સીધું જમવાનું જ કા બ્રશ કરી ચા પાણી નાસ્તો કંઈ નહીં 2 દિવસ ત્યાં તારા બહુ મોડી ઉઠે તારા જય શ્રી કૃષ્ણ જય માતાજી
તો હાલો ધારા જમવા બેહી ગઈ છે ને આજે જમવામાં છે સેવ ટમેટાનું શાક, ભાત ને રોટલી, પાપડ. કા ધારા? તો હાલો તારાબેનને તો બપોરા થઈ ગયા સીધા ઉઠીને, તો જાય હું રસોઈ કરું છું તો હજી રોટલી માંડી જ છે. તો ધારા બેહી ગઈ ગરમ ગરમ જમવા. તો આમાં છે ભાત, આજે છે ને મસ્ત દેશી ખાવાનું મન થયું હતું ને આમાં છે સેવ ટમેટાનું શાક. તો હાલો હવે રોટલી કરી લઉં પછી મળીએ. ધારા નવરાવી, આજ તો તેલ નાખીને માથું ઓળાવી દઉં. 3-4 દિવસથી વાળ ખોરા લઈને ફરે છે, તો એ જમી લે ને તમારે રોટલી થઈ જાય અને ત્યાં તો સાહેબે આવી જાય. પછી મળીએ. ચલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:15 ને બેસી ગયા છે ટાઈમ ટુ ટાઈમ જમવા. હા, હવે હમણાં 2-4 દી શાંતિ, દિવાળીની સીઝન પૂરી. તો હાલો આવી જાવ બધા જમવા. થાળી તૈયાર છે અને ધારાને જીજો નવડાવવાની બાકી છે, કેમ કે ધારા રમત કરતી કરતી જમે ને, જમી લે ને અડધી કલાક થાય ત્યાં તો સાહેબે આવી ગયા. તો મેં કીધું જમી લે ને પછી નિરાતે ધારા નવડાવી ને તેલ નાખીને તૈયાર કરું ગરબો. અને આજ છે ને 5 દિવસે રોટલી બની ઘરમાં. હો, હા, ધનતેરસ ને દિવસે રોટલી બની હતી, એ પછી તળેલું પૂરી ને એ જ હાલે છે. એટલે આજ ફ્રીજ સાફ કર્યું તો ફ્રીજમાં ખાલી ટમેટા પડ્યા હતા, સેવ ટમેટાનું શાક, ભાત ને રોટલી હાલે ને સાહેબ. હાલે દોડ. કાચરી, પાપડ, લીલા મરચા છે, લાલ મરચાનું અથાણું છે, ઠંડી ઠંડી છાશ છે. તો આવી જાવ તમે બધાય જમવા, કેમ કે 4-5 દિવસ ત્યાં તળેલું ખાઈને એટલા કંટાળી ગયા ને, તો આજ તો એમ થાય કે મજા આવશે જમવાની. આજ એમ થાય કે જમવાનું આજ છે. કા સાહેબ? સારું હાલો તો આવી જાવ તમે બધા જમવા, જમી લઈએ પછી મળીએ. તો થાળી થઈ ગઈ છે તૈયાર, તો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો ધારા થઈ ગઈ છે નાઈને મસ્ત તૈયાર. હતા એ લુકમાં આવી ગયા. કા બેન? ચતલી વાર લીધી કા? કતા હવે હુવાનું છે કે નહીં? ટીવી જોવાની. 12:30 વાગે ઉઠ્યા હોય હવે હુવે. તો અત્યારે ટાઈમ થયો છે 2:20 નો. તો ઘરના બધા કામ થઈ ગયા છે, વાસણ ઉટકી નવરી થઈ, ધારા નવડાવી, તૈયાર કરી. હવે ધારાબેન જોશે ટીવી જોવી છે. કા ટીવી? અવાજ ધીમો રાખજો તાર પપ્પા ઉતા. હો, તો હું થોડીક વાર લંબાવું. ફ્રેન્ડ, તો જાય ધારાના પોપકોર્ન બને છે અને ધારાને એટલી ઉતાવળ છે ખાવાની, કેમ કે દિવાળીની જ રાહ જોઈને બેઠી હતી કે જેવી દિવાળી જાય ને એટલે જલ્દી પેલા મમ્મીને કહું પોપકોર્ન બનાવી દે. હાલે બેન, હાલ તારા પોપકોર્ન બની ગયા. જો ધારા એકલી ખાઈ છે પોપકોર્ન, તમને કોઈ નથી બોલાવતી, મને નથી બોલાવતી. હવે હું તે ખાઈ લીધું, પેલા ન બોલાવાય બધાને. સોરી તો સોરી. હાલો બધાય પોપકોર્ન ખાવા જો, મસ્ત ગરમ ગરમ. કા? તો હાલો ધારાબેન પોપકોર્ન ખાઈને એટલી વારમાં હું બનાવી લઉં મસ્ત મસાલાવાળી ચા. મારે ચા પીવી છે, પછી રોંઢાની હંજવારી કાઢવી છે ને પછી જોઈએ હું કામ કરીએ. ઓરાવવું પડશે, માથું ઓરાવવું પડે, પછી વાઈટું કરવાની છે. વાઈટું તો કરવાની છે. આ સારું થયું તે યાદ કરાવ્યું, ભૂલી ગઈ હતી. હારું હાલો તો ધારાએ 2-3 કામ યાદ કરાવી દીધા. તો ફટાફટ કામ કરી લઈએ. અને ટાઈમ થયો છે 5:45 વાગ્યાનો. તારા બાપલિયા ભાગો. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:15 વાગ્યાનો. જમી લીધું છે, રૂટીનના બધા કામ થઈ ગયા છે અને તારા જો અહીંયા હજી મોતીથી રમે છે, ટીવી જોવે બધું ભેગું. અને સાહેબ મસ્ત આરામથી અહીં બેઠા છે. અને આજે જમવામાં બનાવ્યા હતા મસ્ત કઢી ખીચડી. સાહેબને તો મજા આવી ગઈ. કે સાહેબ બહુ મોજ પડી ગઈ. તળેલું ખાઈને કંટાળી ગયા હતા. પણ કાલે જમવાની કેવી મજા આવી હતી બપોરે? ખરેખર કચોરી, રગડા કચોરી બહુ મસ્ત હતી. કા બધાને બહુ ભાવી. તો આપણે પાછી છે ને 15-20 દી જવા દો ને પાછી બનાવશું, બરાબર ને? ભાવી ને? મેં પહેલી વાર જ બનાવી હતી. કા રગડો તો બનાવતા હોય પણ મેં કચોરી પહેલી વાર જ બનાવી હતી અને બધાને બહુ ભાવી. ભલે એક ભાગમાં આવી હતી પણ બહુ મસ્ત ટેસ્ટી હતી રગડાવાળી. તમે કંઈક ટ્રાય કરજો. અને હવે બનાવીશ ને તો થોડી ઘણી રેસીપી શેર કરી, કેમ કે મેં ક્યારેય બનાવી નહોતી, પહેલી વાર બનાવી હતી. હવે બધાને ભાવે ન ભાવે. રગડો તો અમારે બનતો જ હોય. રગડો તો અમારે તમને ખબર જ છે કે અમારે બાપુજી બનાવતા, એટલે એ તો અમારે બનતો જ હોય. અને રગડો તો અમારો 1 નંબર બને. તમે બધા આવો અમારી ઘરે, મહેમાન થાવ તો તમને પાવ રગડો ખવડાવીએ તો તમને ખબર પડે કે અમારો રગડો કેવો બને. કહેશે આ તો અમે વખાણ કરીએ તો હું કામ. અને જેણે અમારા ઘરનો પાવ રગડો ખાધો હોય ને મને કમેન્ટમાં કહેજો. ઘણા એવા છે સબસ્ક્રાઈબર કે જેણે અમારા ઘરનો રગડો ખાધો, એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો કે રગડો કેવો લાગે. ને એ નામથી તમે અત્યારે અમારા ગામમાં ઓળખાય. બાપુજી નામથી કઈ નહીં. તો હાલો, ટાઈમ ને જતા વાર નથી લાગતી. દિવાળી કરતા હતા તો દિવાળી કેમ એટલી બધી ખુશ છો? આજે ખુશ તો હોય જ ને. છેક લંડન થી ફોન આવ્યો તો મારી બેનનો, બીના બેનનો. આની પહેલા એક વખત આવ્યો તો ખબર છે?
આજ પાછો હા હા તે દી આવ્યો તો હા, નવા વર્ષના જય શ્રી કૃષ્ણ કરવા અને સાલ મુબારક કરવા તમને જય શ્રી કૃષ્ણ કીધા, ધારાને બાને ગીતાબેનને બધાને યાદ કર્યા અને દિવાળીના બ્લોગ જોવાની એને બહુ જ મજા આવી અને બધાથી વધારે તેને છે ને આપણા ફર્યું બહુ ગમ્યું જે કલાક કર્યો ને અને એમાં જે સ્વસ્તિક કર્યા ને કે બહુ મસ્ત લાગે. મેં કીધું 3 દિનની મહેનત છે એ કે અમે ટીવીમાં જોયો બ્લોગ. તો બીનાબેન બસ આવી જ રીતના મને સપોર્ટ કરતા રહેજો, આવી રીતના ક્યારેક ક્યારેક ટાઈમ મળે તો ફોન કરતા રહેજો, કેમ કે તમારા ફોનથી મારો છે ને દિવાળીનો થાક ઉતરી ગયો. તમારી હારે વાત કરી લીધી ને તો દિલ ખુશ થઈ ગયું કે નહીં હું જે કામ કરું ને એ બરાબર કરું, કે મારા કામથી જો કોઈના ચહેરા ઉપર થોડી કઈ જો સ્માઇલ આવતી હોય ને તો આનાથી મોટું કઈ કામ હોય જ નહીં. કા દાદા શું કેવું દાદા? અને 2 દિવસ પહેલા આવ્યો તો કલકત્તાથી મમતાબેનનો ફોન, પછી ગીતાબેન ભાવનગર વાળા છે એનો ફોન આવે, પછી સુરત વાળા ઉર્મિલાબેન એનો 15-20 દિવસે ફોન હોય. એટલે એમ જ લાગે કે જાણે આપણા ફેમિલી મેમ્બર હોય, એવું ન લાગે કે ઈ આટલા દૂર છે આપણે અહીંયા છે. ભલે ઓળખતા નથી, જોયા નથી, હું તો રોજ તમારી ઘરે પહોંચી જાઉં, હું તો તમને ફેસ ટુ ફેસ ક્યારેય નથી મળી કે તમે મને નથી મળ્યા, પણ મારા વિડીયોના માધ્યમથી તમે જે મને અત્યારે સપોર્ટ કરો અને તમે જે મને પસંદ કરો ને એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. કેમ કે મેં વિચાર્યું નહોતું કે આ પ્લેટફોર્મ ઉપર હું આવીશ ને મારી એવડી મોટી ફેમિલી બનશે ને ફેમિલી મને સપોર્ટ કરશે. તો બસ આવો નવો સપોર્ટ રાખજો. તો આવો નવા અમે વિડીયો બનાવીને તમારે શેર કરતા રહેશું. કાદરા હા, લંડન થી હજી એક છે પલ્લવી બેન, ઈ સાઈડના બેન છે, ઈ તો ભૂલાઈ ગયા. લંડન થી છે પલ્લવી બેન, તો તમને નવા વર્ષની હાર્દિક શુભકામના. પછી છે ભારતી બેન, એ પણ લંડન છે, તો તમને મારા અને મારા પૂરા પરિવાર તરફથી નવા વર્ષની હાર્દિક શુભકામના. તો બસ આવી જ રીતના બ્લોગ જોતા રહેજો. પછી આખા અને પરિવાર અમને હંતાઈ comment કરતા પરિવારને હાર્દિક શુભકામના કહી દો. બધાયને દઈ દીધી. ફરી એક વખત દઈ દો વાલો સાહેબના કહેવાથી તમને બધાયને ફરી એક વખત આપણી યુટ્યુબ ફેમિલીને જેટલા આપણા સબસ્ક્રાઇબર છે જેના નામ યાદ છે નથી એ બધાયને મારા અને મારા પૂરા પરિવાર તરફથી નવા વર્ષની ફરી એક વખત હાર્દિક શુભકામના. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. જય ભોલેનાથ.